હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્યામ્સ કિચન। આજના વિડીયોમાં આપણે ભજીયા ગરમ કરતા જોશું। આ રીતે બધા ભજીયા રાખી દેવાના। તમે પ્લેટ પણ યુઝ કરી શકો। બધા રખાઈ ગયા છે। ઓવન બંધ કરી દેવાનું અને અહીંયા જે સ્ટાર્ટ બટન છે નીચે અત્યારે 0 છે। જો સ્ટાર્ટ કરશો એટલે 30 અને 2 વાર સ્ટાર્ટ કરશો એટલે 1 મિનિટનો સમય આવી જશે। 1 મિનિટ સુધી ગરમ કરવા છે તો આ રીતે સ્ટાર્ટ થઈ જશે। 1 મિનિટ થશે એટલે એની મેળે જ સ્ટોપ થઈ જશે।